અંકલેશ્વર શહેરમાં રહેતા એક હિન્દુ પરિવારની 3 વર્ષની દીકરીને મળીને સાન્ટાક્લોઝ ભવવિભોર બની ગયા હતા. સાન્ટાક્લોઝ અને ચર્ચના ફાધર બાર્કીનગરે પહોંચી તેની જીદ પૂરી કરી ચોકલેટ તેમજ ભેટ આપીને નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર શહેરના રામકુંડ વિસ્તારમાં આવેલ તપસ્વી નગરમાં રહેતા વિજયભાઈ સોલંકીની 3 વર્ષની દીકરી નેન્સીએ નાતાલ પર્વ નિમિત્તે ટીવીમાં આવતા સાન્તાક્લોઝને જોયા હતા અને બસ તેને સાન્તાક્લોઝને મળવાની જીદ શરૂ કરી હતી અને 3 વર્ષની પોતાની દીકરીની રાત દિવસની જીદ સામે માતા પિતા પણ લાચાર હતા. જો કે દીકરીની આ જીદને કેવી રીતે પૂરી કરવી એ પણ માતા પિતા માટે મુશ્કેલ ભર્યું કાર્ય બની ગયું હતું. જો કે આ અંગેની જાણ પિરામણ રોડ ઉપર આવેલ બ્રધર એન્ડ ચર્ચના ફાધર રવિન્દ્ર રવિદાસને થતાં તેઓએ નેન્સીને સરપ્રાઈઝ આપવાનું નક્કી કર્યું. જો કે વર્તમાન પરિસ્થિતિમાં નાતાલ પર્વની ઉજવણી પણ સાદગીથી કરવામાં આવી હતી અને દર વર્ષે જે રીતે સાન્તાક્લોઝ લોકોના ઘરે જઈને ભેટ સોગાદો આપતા હતા તેવા કાર્યક્રમો પણ આ વર્ષે કોવિડ-19ને કારણે મોકૂફ રાખવામાં આવ્યા હતા. પરંતુ 1-3 વર્ષની માસૂમ દીકરીની ઈચ્છાને પૂરી કરવા માટે ચર્ચના ફાધર સાન્તાક્લોઝને વિજય સોલંકીના ઘરે લઈ ગયા હતા અને નેન્સીએ સાન્તાક્લોઝને નિહાળતા તેની ખુશીનો પાર રહ્યો ન હતો અને બાળકી સાથે સાંતાએ ગીત ગાઈને હળવી પળો વિતાવી બાળકીને ભેટ તેમજ ચોકલેટ આપી શુભેચ્છા પાઠવી હતી અને સાંતા ભાવવિભોર બની ગયા હતા. નેન્સીના પિતા વિજય સોલંકીએ તેમના ઘરે સાન્તાક્લોઝના આગમનને યાદગાર પળ ગણાવી હતી અને બ્રધર એન્ડ ચર્ચના ફાધરના પ્રયત્નોને બિરદાવી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. નામ વિજય છે, મેં તપસ્વી નગરમાં રહું છું ને મારી એક દીકરી છે. એ દીકરી રોજ ટીવીમાં દેખીને કે સાન્તાક્લોઝ ન મળું ને બહુ જીદ કરે છે. આજે સવારના બી ઉઠી એટલે કે ડેડી સાન્તાક્લોઝ ન મળવું છે. તો મેં ખાલી કીધું કે આવશે બેટા આવશે. પછી મેં જાણ કરી ફાધરને, તો ફાધરને સાન્તાક્લોઝ બે મારા ઘર આવી ને મારી છોકરી આનંદ થઈ ગઈ ને મારી છોકરીને ગિફ્ટ આપ્યું. મારી છોકરી બહુ ખુશ થઈ ગઈ છે. કે મારું નામ રેવરન રવિદાસ વસાવા છે અને હું અંકલેશ્વર પિરામણ નાકા બ્રધરન ચર્ચમાં પાડક તરીકે સેવા બજાવું છું. આ વર્ષે 2020માં કોરોના વાયરસને જે મહામારી ફેલાઈ એ મહામારીને કારણે નાતાલનું જે તહેવાર છે, નાતાલનું જે ઉમંગ છે, નાતાલની જે ઉજવણી છે એ બહુ સાદાઈથી અમે ઉજવણી કરી. એના કોરોના વાયરસને લીધે અમે જે પ્રોગ્રામ કરવાનો છે તે બધું મોકૂફ રાખ્યો છે. એટલે સાન્તાક્લોઝ સાથે અમે ઘરે ઘરે ફરીએ છીએ એ બધું અમે આ વર્ષે બંધ રાખ્યું છે. પણ છતાં પણ અમને એક મેસેજ આવ્યો કે એક નાની દીકરી જે દર વર્ષે સાન્તાક્લોઝને જોય છે ને બહુ જ આનંદિત થાય છે, બહુ જ ખુશ થઈ જાય છે, પણ આ વર્ષે એને સાન્તાક્લોઝ જોવા મળ્યા નથી અને તેથી કરીને અમને મેસેજ મળ્યો. તો અમે હું સાન્તાક્લોઝને લઈને એ દીકરીના ઘરે ગયા અને સાન્તાક્લોઝે જ્યારે એ દીકરીને ભેટ આપી અને ચોકલેટ આપી તો એ દીકરી ખૂબ જ ખુશ થઈ ગઈ, બહુ જ આનંદિત થઈ ગઈ ને એમ અમે નાની દીકરીને ઈચ્છા અમે પૂરી કરી છે અને એ પ્રમાણે આ 2020ની નાતાલનો જે અમને એવો મેસેજ મળ્યો કે નાની દીકરી જે સાન્તાક્લોઝને જોવાને માટે બહુ જ ઈચ્છા રાખતી હતી ને મા બાપને રોજ જ એ બહુ જ હેરાન કરે, રડે અને ઈચ્છા દર્શાવે કે મારી સાન્તાક્લોઝ જોવો છે, મારી સાન્તાક્લોઝ જોવો છે અને એ પ્રમાણે મા બાપને તે રોજ જ ઉઠીને હેરાન કરે, રાતે પણ ઊંઘે નહીં, ખાય નહીં અને ખાવાનું પણ ખાય નહીં ને એવી જીદે ચડેલી અને તેથી અમને મેસેજ મળ્યો. તો અમે હું સાન્તાક્લોઝને લઈને ભેટ સાથે હું એ દીકરીના ઘરે ગયો અને એ દીકરીને મળીને ભેટ આપી, ચોકલેટ આપી તો એ દીકરી ખૂબ જ ખુશ થઈ ગઈ, બહુ જ આનંદિત થઈ ગઈ.
इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।